हेलो दोस्तों, वेलकम टू रंजन एकेडमी। तो फ्रेंड्स, आशा राखो छो तुम बधाय मजा मस्त छो। तो थोड़ाक समय पहला जीपीएससीनी अंदर आपणे असिस्टंट एंजीनियर बराबर असिस्टंट एंजीनियरनी वेकन्सीज बहार पड़ी थी इलेक्ट्रिकल एंजीनियरिंगना विद्यार्थी मित्रों माटे। जाहेरात क्रमांक हतो 31/2024-25। અત્યારે જે વેકન્સીઝ બહાર પડી છે એ એડિશનલ અસિસ્ટન્ટ એન્જિનિયર ક્લાસ 3 છે, જ્યારે આ જે વેકન્સીઝ છે એ ક્લાસ 2 માટેની હતી બરાબર। 1-2 મહિના પહેલાં આ ભરતી બહાર પડેલી હતી, ઓકે। તો ત્યારે આપણે એના વિડીયો બનાવ્યો હતો, ભાઈ ફોર્મ કઈ રીતના છે, નોટિફિકેશન એના વિશે। આજે આ વિડીયોની અંદર આપણે એના સિલેબસ વિશે ચર્ચા કરશું, અને જે પ્રિલિમરી એક્ઝામની જે પેટર્ન છે એવી જ એડિશનલ અસિસ્ટન્ટ એન્જિનિયરની એક્ઝામ પેટર્ન હશે બરાબર। એટલે મેઇન વસ્તુ એ છે કે ભાઈ આમાં જે પેટર્ન છે એ જ પેટર્ન તમારામાં આવશે, એનો સિલેબસ હજી આવ્યો નથી। સિલેબસ આવશે ત્યારે એનો પણ વિડીયો આપણે બનાવશું બરાબર। હવે એક્ઝામ પેટર્ન, પ્રિલિમરી એક્ઝામની પેટર્ન શું છે, તો કે ભાઈ તમારે ટોટલ 300 માર્કનું પેપર હશે, 100 માર્કનું નોન ટેકનિકલ, 200 માર્કનું ટેકનિકલ, 3 કલાક તમને આપવામાં આવશે બરાબર આ પ્રિલિમરી એક્ઝામ માટે। આ જે તમે પેપર જે જુઓ છો અસિસ્ટન્ટ એન્જિનિયરનું એની અંદર બરાબર 300 માર્કનું પેપર, 100 માર્કનું નોન ટેકનિકલ, 200 માર્કનું ટેકનિકલ, આપણું ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, ટોટલ 300 માર્ક થયા, 300 ક્વેશ્ચન થયા, અને 3 કલાક તમને આપવામાં આવશે ઓકે। 1 બાય 1 હવે આપણે જોતા જઈએ ભાઈ સિલેબસ શું છે, નોન ટેકનિકલનો સિલેબસ શું છે અને ઇલેક્ટ્રિકલનો આપણે સિલેબસ શું છે, જેથી તમને આઈડિયા આવે કે ભાઈ તૈયારી કઈ રીતના કરવાની છે બરાબર। મોસ્ટ ઓફ જીપીએસસીના પેપર છે એ આપણે જોઈએ તો ઇલેક્ટ્રિકલ વાઇઝ આપણે ઇઝી હોય છે બરાબર। એટલે તમે જૂના પેપર્સને એવું બધું વ્યવસ્થિત રીતે કરો ને તોય તમને એમાંથી ઘણો બધો ફાયદો થઈ જતો હોય ઓકે। તો પીડીએફ તમને દેખાતી હશે બરાબર, જે તમે ઉપર આખું જોઈ શકતા હશો કે ભાઈ જાહેરાત ક્રમાંક 31/2024-25 મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 2 જીએમસી ગુજરાત આપણા ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન માટેની વેકન્સીઝ હતી બરાબર। સૌથી પહેલાં તમે જુઓ તો ભાગ 1 પ્રાથમિક કસોટીની વાત થાય છે, સીધી ભરતી પસંદગી, પ્રાથમિક કસોટી અને અભ્યાસક્રમ, એમાં તમે ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં પેપર આપણું આવશે, કુલ ગુણ 100 માર્ક છે બરાબર। એની અંદર તમે જુઓ વિષયના તમને અંદર ગુણ આપેલા છે, સૌથી પહેલાં તમે જુઓ તો 30 માર્કનું છે એ આપણું જનરલ સાયન્સ આપણે કહી શકાય બરાબર। જનરલ સાયન્સ જનરલ સ્ટડીઝ જે આપણે કહી શકીએ છીએ, ગુજરાતની, ભારતની ભૂગોળ, ભૌગોલિક, આર્થિક, સામાજિક, કુદરતી સંસાધન, વસ્તી વગેરેનો ગુજરાતી ખાસ સંદર્ભ સાથે બરાબર। ત્યાર પછી તમે જો ભારતની સંસ્કૃતિ અને વારસો, સાહિત્ય, કલા, ધર્મ, સ્થાપન અને ગુજરાતના ખાસ સંદર્ભ સાથે, એટલે ભારતની આપણે એમ તો ભારતની ભૂગોળ, ભારતની સંસ્કૃતિ અને ભારતનું બંધારણ, આ 3 વસ્તુ કરો એટલે એ તમારે આની અંદર આ 30 માર્કની અંદર કવર થઈ જશે। હવે એની નીચે તમે જો ભારતની અર્થવ્યવસ્થા અને આયોજન, ગુજરાત, ભારતનો ઇતિહાસ, એ ગુજરાતના ખાસ સંદર્ભ સાથે, એટલે ગુજરાતની સાથે જોડાયેલો આપણે ભારતનો ઇતિહાસ કરવાનો થશે। અને એના પછી તમે જો રાજનીતિ અને ભારતનું બંધારણ, સેમ વસ્તુ મેં તમને પહેલાં કીધું, ભારતનું સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ અને ભારતનું બંધારણ, આ 4 વસ્તુ એટલે 4 આપણા એમ સમજીએ કે સબ્જેક્ટ થઈ ગયા આપણા। હવે એની અંદરે તમે જુઓ તો તમને સ્પેસિફાઈ કરેલું છે ભારતના બંધારણીય કે આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, રાજનીતિક માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તા, ન્યાયતંત્ર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સમાજના પછાત વર્ગો માટેની જોગવાઈ, નીતિ આયોગ, ભારતીય બંધારણીય અને વૈધાનિક સંસ્થાઓ, ભારતનો ચૂંટણી પંચ, કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ, માહિતી આયોગ, આ બધા વિશે આપણને માહિતી હોવી જોઈએ, એમાંથી તમને ક્વેશ્ચન પૂછવામાં આવશે। એટલે સ્પેસિફિક તમને ટોપિક આપી દીધા છે બરાબર કે ભારતના બંધારણમાંથી તમને આવું ક્વેશ્ચન એમાંથી પૂછવામાં આવશે। હવે આ જે જનરલ સ્ટડી થયું બરાબર, જનરલ સ્ટડી તમને 30 માર્કની અંદર, જે 100 માર્કનું નોન ટેકનિકલ છે એમાંથી 30 માર્કનું જનરલ સ્ટડીઝ પૂછવામાં આવશે। એની નીચે તમે જુઓ છો સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ અને ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી, સામાન્ય વિજ્ઞાન બરાબર, એટલે એ જનરલ સાયન્સ આપણે કહી શકીએ, એ 10 માર્કનું તમને પૂછવામાં આવશે। પછી એની નીચે તમે જુઓ ખેલ જગત, સાહિત્ય, રોજબરોજના પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય મહત્વના બનાવો એ પણ 10 માર્કના, એટલે એ કરંટ અફેર્સ જ થઈ ગયું બરાબર। તો જનરલ જે કરંટ અફેર્સ છે એટલે એની અંદર બધું આવી જાય, ખેલ જગત, સાહિત્ય, રોજબરોજના પ્રાદેશિક અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વના બનાવો, એટલે એ આપણું કરંટ અફેર્સ થઈ ગયું, 10 માર્કનો કરંટ અફેર્સ, 10 માર્કનું તમારે સાયન્સ થઈ જશે। હવે એની નીચે તમે 30 માર્કનો જોશો તો 30 માર્કમાં શું થઈ જાય, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા કસોટી। હવે આ જે સામાન્ય બૌદ્ધિક ક્ષમતા કસોટી જે 30 માર્કનું કીધું તો એમાં શું થશે, તો કે ભાઈ એની અંદર આપણું જે રિઝનિંગ ને મેથ્સ આવે છે ને એ બધું આવી ગયું બરાબર, મેથ્સ અને રિઝનિંગ એની અંદર આખે આખું કવર થઈ જાય છે। હવે તાર્કિક અને વિશ્લેષણ ક્ષમતા, સંખ્યાઓની શ્રેણી અને સંકેત અને તેનો ઉકેલ, સંબંધક વિષય પ્રશ્નો, આકૃતિ અને તેના પેટા વિભાગ અને વેન આકૃતિઓ, ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો, સંખ્યા વ્યવસ્થા અને તેના માનાક્રમ બરાબર, પછી રેખીક સમીકરણ 1 કે 2 ચલમાં, જે આપણે ક્વોડ્રેટિક ઇક્વેશન કહીએ છીએ, પ્રમાણ, હિસ્સો અને ચલ, રેશિયો એન્ડ પ્રપોર્શન, સરેરાશ, મધ્યક, મધ્યસ્થ, બહુલક, ભારતીય, પછી શું કહે છે, ભારિત સરેરાશ, એટલે સરેરાશ એટલે જેને આપણે એવરેજ કહીએ છીએ, મેથ્સનો ટોપિક છે। ત્યાર પછી તમે જો ઘાત, ઘાતાંક, વર્ગ, વર્મૂળ, ઘનમૂળ, ગુસા અને લસા, આ મેથ્સના ટોપિક આવી ગયા।
तका साधु व्याज चक्रवृद्धि व्याज नफो नुकसान समय कार्य समय अंतर ने झड़प ने अंतर बराबर। तो आ बदा बदा मेथ्स टॉपिक है स्पीड टाइम वर्क टाइम डिस्टन्स बराबर। पछी तमे जो सरल भौतिक आकृति क्षेत्रफल परिमिति जत्थो अने सपाटीनो विस्तार छ समांतर बाजू धरावतो धन धन सिलिंडर शंकु आकार अने गोळाकार एक एक स्पेसिफिक टॉपिक तमने आपेला छे बराबर। पछी रेखा खूणा अने सामान्य भौतिक आकृतिओ सादी ने त्रासी समांतर रेखाओ एटले मेन वस्तु तमे जुओ तो त्रिकोणमिति आवी गई एनी अंदर बोर्डमास छे बराबर। बोर्डमासनो रूल तमने कीधेलो छे माहितीनुं अर्थघटन माहितीनुं विश्लेषण माहितीनी प्राप्यता अने संभावना એ બધું આની અંદર કવર થાય આ બધું મેથ્સ અને રીઝનિંગ તમે જે આપણે ભણતા હોઈએ છીએ જે આપણે હમણાં જેટકોની એની પરીક્ષાની અંદર તૈયાર કર્યું છે એ મેથ્સ રીઝનિંગ જ આની અંદર આવી ગયું તો એ 30 માર્કનું તો એ છે તો બેનિફિટ એ થઈ શકે ભાઈ 30 માર્કનું મેથ્સ અને રીઝનિંગ થઈ ગયું એની નીચે 10 માર્કનું ગુજરાતી વ્યાકરણ છે 10 માર્કનું આપણી પાસે ઇંગ્લિશ વ્યાકરણ છે એમાંય તમને સ્પેસિફિક ટોપિક આપેલા છે કે આ તમારે કરવાના છે 10 માર્કના ગુજરાતી વ્યાકરણમાં તમે જુઓ જોડણી સમાનાર્થી વિરુદ્ધાર્થી ત્યાર પછી તમે જુઓ રૂઢિપ્રયોગ અને કહેવતો સમાસ સંધિ અલંકાર અને છંદ આ બધી જે વસ્તુઓ છે એ ગુજરાતી વ્યાકરણની અંદર સેમ ઇંગ્લિશ વ્યાકરણ છે અંગ્રેજી ગ્રામર તો એમાં 10 માર્કનું તમને આપેલું છે બરાબર તો એમાં શું કહે છે આર્ટિકલ પ્રોનાઉન એડજેક્ટિવ પ્રિપોઝિશન કન્જક્શન અને ક્વેશ્ચન ટેક્સ આ બધાય આવી ગયા બરાબર ત્યાર પછી તમે જો વર્બ અને ટેન્સીસ એગ્રીમેન્ટ બિટવીન સબ્જેક્ટ એન્ડ વર્બ પછી આપણે શું કહે છે પાર્ટિસિપલ્સ મોડલ ઓક્ઝિલરીઝ પછી યુસેજ ઓફ કેન મે કુડ શુડ યુઝ ઓફ સમ મેની એની ફ્યુ લિટલ સિન્સ અને ફોર એક્ટિવ ને પેસિવ વોઇસ ડિગ્રી એડજેક્ટિવ ને કોમન એરર યુસેજ એટલે મેન નામ જોવા જાય તો આખું ગુજરાત ઇંગ્લિશ વ્યાકરણ અને ગુજરાતી વ્યાકરણ વ્યવસ્થિત રીતે કરો તો 10 માર્કનું એ થઈ ગયું હવે 2 10 10 માર્ક થઈ ગયા બરાબર એટલે તમારું 20 માર્કનું એ થયું 30 માર્કનું શું થયું તો કે ભાઈ 30 માર્કનું આપણું જે છે એ આપણું મેથ સાયન્સ આપણું આ મેથ્સ ને રીઝનિંગ થઈ ગયું તો 50 માર્ક તો ત્યાંથી આપણે કવર થઈ ગયા બરાબર 50 માર્કનું એ કવર થઈ ગયું અને 50 માર્ક આપણું જનરલ સ્ટડીઝ ઓકે એટલે ટોટલ 100 માર્કનું થયું આ 100 માર્ક છે એ આપણા નોન ટેકનિકલ સબ્જેક્ટના છે બરાબર નોન ટેકનિકલ સબ્જેક્ટમાંથી આપણને 100 માર્કનું પૂછાશે એ કવર કરવાનું થાય તે પછી તમારું બીજું પેપર એટલે કે પેપર નંબર 2 જેને 200 માર્કનું પેપર આપણે કીધું છે આપણા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરનું બરાબર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાંથી પૂછવામાં આવશે એ તો એની અંદર તમને બધા ટોપિક વ્યવસ્થિત રીતે કીધેલા છે અને સબ ટોપિક એ આપણને આપેલા છે બરાબર સૌથી પહેલા નંબરનું તમને દેખાતું હશે તો એ બેઝિક ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ બરાબર તમે અહીંથી જોઈ શકતા હશો બરાબર પીડીએફ તમને બાજુની અંદર દેખાતી હશે ડીસી સર્કિટ એસી સર્કિટ ટ્રાન્સફોર્મર ઇલેક્ટ્રિકલ મશીન પાવર કન્વર્ટર્સ અને ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશન આ બેઝિક ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની અંદર કવર થઈ ગયું પછી તમે જો ઇલેક્ટ્રિકલ સર્કિટ એનાલિસિસ બીજા નંબરનો ટોપિક તમને આપેલો છે તો એમાં નેટવર્ક થિયરમ સોલ્યુશન ઓફ ફર્સ્ટ ઓર્ડર સેકન્ડ ઓર્ડર નેટવર્ક સાઇનોસોઇડલ સ્ટડી સ્ટેટ એનાલિસિસ ઇલેક્ટ્રિકલ સર્કિટ એનાલિસિસ યુઝિંગ લાપ્લાસ ટ્રાન્સફોર્મ ટુ પોર્ટ નેટવર્ક નેટવર્ક ફંક્શન એનાલોગ ઇલેક્ટ્રોનિક સર્કિટ એટલે આ જે ટોપિક છે એ આપણે જે સીએન સર્કિટ એન્ડ નેટવર્ક અથવા ઇલેક્ટ્રિકલ સર્કિટ એનાલિસિસની અંદર ભણ્યા હોય છે જે એની અંદરથી કવર થશે પછી ઇલેક્ટ્રિકલ મશીન તો ઇલેક્ટ્રિકલ મશીનમાં આપણને ખબર જ છે કે ભાઈ ટ્રાન્સફોર્મર સિંગલ ફેઝ 3 ફેઝ ઇન્ડક્શન મોટર સિંગલ ફેઝ 3 ફેઝ ડીસી જનરેટર ડીસી મોટર અલ્ટરનેટર બરાબર સિંક્રોનસ મોટર આ બધાના કન્સ્ટ્રક્શન બરાબર એના વર્કિંગ પ્રિન્સિપલ એનું કન્સ્ટ્રક્શન લોસેસ ને એના જે ઈએમએફ ઇક્વેશન છે ટોર્ક ઇક્વેશન છે અને એફિશિયન્સીઝના દાખલા અને ટેસ્ટિંગ ને એ બધું બરાબર હવે ત્યાર પછી તમે જુઓ ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ તો એ આખો તમને અહીંયા આપેલો છે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ સબ્જેક્ટ બરાબર પણ એની જગ્યાએ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ કરતાં વધારે આપણે પ્રાયોરિટી આપવી જોઈએ કોને તો કે ભાઈ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સને ઓકે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની અંદર તમને સિલેબસ આપેલો છે અત્યારે આપણે આમાં તો ઇલેક્ટ્રિકલની અંદર તો શું છે કે ભાઈ બધું આવી જાય એટલે આપણે ખાલી સબ્જેક્ટના નામ વાંચી લઈએ એટલે તમને આઈડિયા આવી જાય કે આટલા આટલા સબ્જેક્ટ આપણે તૈયાર કરવાના થશે પછી પાવર ઇલેક્ટ્રોનિક્સ છે પાવર ઇલેક્ટ્રોનિક્સમાં તમને જો સબ ટોપિક આપી દીધા છે કે ભાઈ આટલા ટોપિકમાંથી તમને પૂછવામાં આવશે ત્યાર પછી તમે જો સિગ્નલ્સ એન્ડ સિસ્ટમ બરાબર સિગ્નલ્સ એન્ડ સિસ્ટમ અને પાવર સિસ્ટમ પાવર સિસ્ટમમાં જો આખું બધું તો પાવર સિસ્ટમની અંદર આપણને ખબર છે જનરેશન ટ્રાન્સમિશન ડિસ્ટ્રીબ્યુશન સ્વિચગેર પ્રોટેક્શન બરાબર આ બધું આવી જાય પછી ઇકોનોમિક ઓફ પાવર જનરેશન લોડ ફેક્ટર ડિમાન્ડ ફેક્ટર ને એ બધું ઓકે પછી તમને કીધું છે કંટ્રોલ સિસ્ટમ તો કંટ્રોલ સિસ્ટમમાંથી પણ તમને ક્વેશ્ચન પૂછવામાં આવશે કંટ્રોલ સિસ્ટમ આપણે તૈયાર કરવું જોશે પછી માઇક્રો પ્રોસેસર એચવીડીસી ટ્રાન્સમિશન સિસ્ટમ જો કે એને આપણે પાવર સિસ્ટમની અંદર જ કન્સિડર કરી લઈએ એટલે આમાં એ લોકો સબ ટોપિક આપેલો છે બરાબર એચવીડીસી કન્વર્ટર નહીં પણ એ આપણા પાવર સિસ્ટમની અંદર જ આવી જાય છે પછી ઇલેક્ટ્રિકલ એનર્જી કન્ઝર્વેશન એન્ડ ઓડિટ આ આપણે ઓડિટનો સબ્જેક્ટ ભણ્યા હોય છે બરાબર તો એની અંદર આપણે ઓડિટમાંથી તમે જુઓ તો મેઇન વસ્તુ શું છે તો કે ટેરિફ છે પાવર ફેક્ટર ઇમ્પ્રુવમેન્ટ છે ને એવા બધા ક્વેશ્ચનમાંથી તમને ક્વેશ્ચન ટોપિકમાંથી ક્વેશ્ચન પૂછાતો હોય છે ત્યાર પછી તમે જો ઇન્ડસ્ટ્રીયલ ઇલેક્ટ્રિકલ સિસ્ટમ તો કે ઇન્ડસ્ટ્રીયલ ઇલેક્ટ્રિકલ સિસ્ટમ કઈ રીતના વર્ક કરે છે જે ઓટોમેશન છે પીએલસી સ્કાડા ને એ બધામાંથી ત્યાર પછી તમે જો નોન કન્વેન્શનલ એનર્જી સોર્સ
બરાબર, નોન કન્વેન્શનલ એનર્જી સોર્સ, બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી, ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી એટલે કે ગેડા, પછી એની જે પોલિસીસ છે બરાબર, સોલાર છે, જર્મીની જે સોલારની પોલિસી છે, એ બધામાંથી ક્વેશ્ચન આવી શકે છે. ઇલેક્ટ્રિસિટી એક્ટ, ઇન્ડિયન ઇલેક્ટ્રિસિટી રૂલ 1956, જનરલ ઇલેક્ટ્રિસિટી ઇન્ડસ્ટ્રી રીઓર્ગેનાઇઝ ને રેગ્યુલેશન, ટેરિફ એન્ડ ફંક્શન ઓફ ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશન, બરાબર. એટલે આમાંથી પણ તમને ક્વેશ્ચન પૂછી શકે છે. એટલે આ તમને આખે આખી પીડીએફ એ લોકોએ આપી દીધી. આ ટોપિકમાંથી તમારે ક્વેશ્ચન પૂછાવાના છે, બરાબર. 100 માર્કનું નોન ટેકનિકલ, 200 માર્કનું આપણું ટેકનિકલ, અને ટેકનિકલ છે એ બહુ ઇઝી હોય છે, બહુ વધારે અઘરું હોતું નથી. મહત્વની વસ્તુ એ છે કે આપણે ભાઈ આમાં મેક્સિમમ માર્ક્સ કવર કરવાના હોય છે. તમે જૂના પેપર તમે જોશો તો તમને આઈડિયા આવશે, ને શક્ય હશે તો હું જૂના પેપરનું સોલ્યુશન એ મૂકવાનું ચાલુ કરી દઈશ. એટલે આઈડિયા આવતો જાય કે ભાઈ જો આવા આવા પેપર પૂછાય છે, તો એનાથી આપણને આઈડિયા આવે કે ભાઈ હવે આપણે કઈ લેવલની તૈયારી કરીએ, કેવા મતલબ રેગ્યુલેટરમાંથી છે. જેમ કે આમાં કીધું કે ભાઈ જે નિયમો છે, આઈ રૂલ્સ છે, અલગ અલગ કેવા કેવા ક્વેશ્ચન પૂછે છે, એ આપણે જોતા જઈએ તો આપણને આઈડિયા આવતો જાય ભાઈ આ લેવલની તૈયારી કરશું તો આમાં વારો આવી જશે, બરાબર. એટલે જીપીએસસીની પરીક્ષા આમ તો જોવા જાય તો જે જેટકોની એની પરીક્ષા આપે એના કરતાં થોડુંક લેવલ મોડ છે એ ઇઝી હોય છે, બરાબર. ફરક એટલો હોય છે કે વેકન્સીઝ આની ઓછી આવતી હોય છે, બરાબર. આની અંદર તમે જોવો તો કંઈક બહુ ઓછી વેકન્સીઝ છે. હમણાં જે વેકન્સીઝ આવી એડિશનલ અસિસ્ટન્ટ એન્જિનિયર એમાં 12 વેકન્સીઝ હોય, વેકન્સીઝ ઓછી હોય છે. બાકી એક્ઝામ પાસ કરવું મતલબ શું છે કે એમાં પેપરનો લેવલ બહુ ઇઝી રહેતા હોય છે. તમે જૂના પેપર જોશો એટલે તમને આઈડિયા આવશે, બરાબર. પેપરની પીડીએફની લિંક છે ને એ બધી હું નીચે આપી દઉં છું, આપણે ગૂગલ ડ્રાઈવની લિંક આપી દઉં છું, એમાંથી તમે પેપર ડાઉનલોડ કરીને તમે જોઈ શકો છો, બરાબર. અથવા તમે વોટ્સઅપમાં મને મેસેજ કરશો તો હું ડ્રાઈવની લિંક આપી દઈશ, જેથી તમને આઈડિયા આવે. હવે તૈયારી કઈ રીતના કરવી એના વિશે આપણે ચર્ચા કરીએ, બરાબર. હવે મેઇન વસ્તુ એ છે કે પહેલાં તમે જો નોન ટેકનિકલની વાત કરીએ તો જેટલા પણ હું એવું માનીને ચાલું છું કે તમે જેટકોની કે એની હમણાં જે ડીજીવીસીએલ જુનિયર એન્જિનિયરની તૈયારી કરી હશે તો મેથ્સ રીઝનિંગ આવડતું હશે, ગુજરાતી વ્યાકરણ ઇંગ્લિશ વ્યાકરણ આવડતું હશે, બરાબર. તો 50 માર્કનું તો કરેલું છે તો એ તો તમારે રિવિઝન જ કરવાનું છે. વધારે શું કરવાનું છે તો કે તમારે ભારતનું બંધારણ છે, થોડુંક ઇતિહાસ છે, ભૂગોળ છે, બરાબર. એ તમારે થોડાક ટોપિક તો કવર કરવાના થશે, બરાબર. ભાઈ એની જગ્યાએ આપણે શું કરાય તો કે ભાઈ એ જે 50 માર્કમાં કવર કરવું ને એના કરતાં આપણે આ બાજુ ટેકનિકલના સબ્જેક્ટને વધારે પ્રાયોરિટી અપાય, કારણ કે ટેકનિકલની એ તૈયારી તમે કરી જશે. તો ટેકનિકલની અંદર આપણા 2-3 મેઇન સબ્જેક્ટ, બેઝિક ઇલેક્ટ્રિકલ મશીન અને પાવર સિસ્ટમ, આમાંથી સૌથી વધારે પૂછાતું હોય, જે અઘરા ટોપિક અથવા અઘરા ક્વેશ્ચન આવે છે ને એ એવા ટોપિકમાંથી આવે છે જે બહુ ઓછા પૂછાય. એટલે 2-4 ક્વેશ્ચન અઘરા કાઢે, કંટ્રોલ સિસ્ટમમાંથી જે સિગ્નલ સિસ્ટમ, કારણ કે મોસ્ટ ઓફ આપણે એવું હોય છે ગુજરાતના છોકરાઓને સિગ્નલ સિસ્ટમ બહુ ઓછું આવડતું હોય છે, બરાબર. તો એમાંથી ટોપિકમાંથી એમાંથી તમને ક્વેશ્ચન પૂછી લે, તો એનાથી ડરવાનું જેવું નથી. તો પહેલાં આપણા જે મેઇન સબ્જેક્ટ છે એને સ્ટ્રોંગ કરવા જોઈએ, બેઝિક ઇલેક્ટ્રિકલ મશીન પાવર સિસ્ટમ, આ 3 એકદમ પરફેક્ટ થઈ જાય તે પછી છે ને મેજરમેન્ટને ડિજિટલમાં ઉતરાય. મેજરમેન્ટ છે, ડિજિટલ છે, પાવર ઇલેક્ટ્રોનિક્સ છે, થિયરી બેઝ જે છે ને એવા બધા ક્વેશ્ચન, એ બધા એ બધા સબ્જેક્ટને પહેલાં પ્રાયોરિટી અપાય, બરાબર. અને ત્યાર પછી તમારે કંટ્રોલ સિસ્ટમ જોવાય, માઇક્રો પ્રોસેસર જોવાય, બેઝિક બેઝિક. અને રૂલ્સ માટે શું કરાય, જૂના પેપરના રૂલ્સના એમસીક્યુ કરાય, બરાબર. જૂના પેપરના જ બધા પેપર ઓલમોસ્ટ મારી પાસે 8-10 જે છે ડ્રાઈવમાં તમને લિંક આપેલી છે, બરાબર. ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. એટલે એ બધાના જે આઈ રૂલ્સના ક્વેશ્ચન છે ને એ બધા તમે ત્યાંથી એ પેપર વ્યવસ્થિત રીતે કરો ને એટલે એ આઈ રૂલ્સ તમને આવડી જાય. બાકી આઈ રૂલ્સના કંઈ ક્વેશ્ચનની કોઈ બુક કે એવું કંઈ આપણને મળતું નથી, એના માટે આખા આઈ રૂલ્સ જ વાંચવા પડે, બરાબર. અને એ કોઈ નથી વાંચતું. એટલે આ 300 માર્કમાંથી તમે જો પાસ થશો, બરાબર, તો તમે સેકન્ડ, તમારે આમાં તો જો કે ઇન્ટરવ્યૂ છે એટલે ઇન્ટરવ્યૂમાં જઈ શકશો. એડિશનલ અસિસ્ટન્ટ એન્જિનિયર છે તો એમાં તમારે સેકન્ડ એક્ઝામ દેવાની થશે, ઓકે. બુકની વાત કરું તો બુક તમે છે આપણી જે બી ગુપ્તા છે, વીકે મહેતા છે, એને ફોલો કરી શકો છો, બરાબર. અથવા તમારી પાસે કોઈ પણ બીજી સારી એવી બુક હોય, કોઈ પણ બીજા પ્રકાશનની જે ટેકનિકલની બુક છે એ તમે આપણા ટેકનિકલ માટે ફોલો કરી શકો છો. પેપર બંને એકની સાથે જ હશે, બરાબર. 3 કલાક એકની આરે એક પેપર તમારે કમ્પ્લીટ દેવાનું થશે. 300 માર્કનું પેપર છે, 3 કલાકમાં, એક જ દિવસમાં 3 કલાક કન્ટિન્યુ એકની આરે તમારે પેપર દેવાનું થશે, બરાબર. એટલે આ સિલેબસ હતો, સિલેબસ પ્રમાણે તમે તૈયારી ચાલુ કરી દો જેટલા પણ આની અંદર પ્રિપેરેશન કરતા હોય એ લોકો. અને એડિશનલ અસિસ્ટન્ટ એન્જિનિયરની તૈયારી કરતા હોય તો એ સેમ સિલેબસ આ જ રહેશે, બરાબર. કદાચ એક બે ટોપિક, એક બે સબ્જેક્ટ વધારે ઓછા કરી શકે, બને ત્યાં સુધી તો ઓછા કરીએ, કારણ કે ડિપ્લોમા લેવલનું કદાચ એ લોકોએ રાખ્યું, બની શકે કે ભાઈ કંટ્રોલ સિસ્ટમ, સિગ્નલ સિસ્ટમ ન રાખે, બરાબર. તો એમાં કદાચ છે ને વાયરિંગ્સ ને એવા સબ્જેક્ટ, ઇલ્યુમિનેશન ને UEE ને એવું નાખી દે, તો એટલો થોડોક ડિફરન્સ રહે, ઓકે. બાકી કંઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ કરી શકો છો, બરાબર, અથવા પર્સનલમાં મેસેજ કરજો. થેન્ક યુ ફ્રેન્ડ્સ.